પુલાવ. મિક્સ વેજીટેબલ પુલાવ બનાવવા માટે જોઈશે 400 ગ્રામ બાસમતી ચોખા, 100 ગ્રામ ગાજર, 100 ગ્રામ બટાકા, 50 ગ્રામ ફણસી, 100 ગ્રામ ફ્લાવર, 100 ગ્રામ વટાણા, 650 મિલીલીટર પાણી, 1 ચમચી જીરું, 1.5 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર, મીઠું, 1.5 ચમચી ગરમ મસાલો અને 3 મોટા ચમચા તેલ કે ઘી. ચોખાને સારી રીતે ધોઈને અડધો કલાક પલાળી રાખો. પાણી નિતારીને મૂકી દો. 2 લીટરના વાસણમાં તેલ નાખીને 100% પાવર પર 1.5 મિનિટ સુધી માઇક્રોવેવ કરો. એમાં જીરું નાખીને 100% પાવર પર 30 સેકન્ડ માઇક્રોવેવ કરો. એમાં ચોખા, મીઠું, લાલ મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને બધા સમારેલા શાકભાજી નાખીને હલાવો. હવે ને ઢાંકીને 100% પાવર પર 12 થી 14 મિનિટ માઇક્રોવેવ કરો. વચ્ચે એકવાર હલાવો. 10 મિનિટ એલ્યુમિનિયમ ફોઇલથી ઢાંકી રાખો. અને પછી કાજુ અને દ્રાક્ષથી સજાવીને ગરમા ગરમ પીરસો.